રામ રામ ખેડૂત મિત્રો, આજે રામ આપણે રામ રામ ડાળ જોવા આવ્યા છીએ નાના પાળિયાદ. મળીએ આ ભાઈને, એનો પરિચય લઈએ. તમારું નામ? દિલીપભાઈ બચુભાઈ મેર. હમ. આ ખેતરમાં તમે કેટલા ડાળ કરેલા છે? 7 થી 8 દાળ છે. એકમાં પાણી આવેલું છે? નહીં. નહીં. તો જુઓ ખેડૂત મિત્રો, આ એમની વાડી છે. તમારું નામ શું? દિલીપભાઈ બચુભાઈ મેર. દિલીપભાઈની વાડી છે. આમાં એમને 7 થી 8 ડાળ કરેલા છે. એકમાં સફળતા મળી નથી. હવે આપણે આમ તો આમાં 3-4 કલાકથી રખડવી છે, પણ હવે એક અહીંયા પોઈન્ટ બન્યો છે. આ પોઈન્ટ છે અને 400-450 કરવાનું કીધું છે. નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કેવી સફળતા મળે છે ને કેટલું પાણી આવે છે. જય માતાજી ખેડૂત મિત્ર. જય માતાજી. લાલ બટન દબાવ્યું, લાલ બટન તો છે હવે, એટલે એમ નંકુ થઈ ગયું. બતાવે છે તમે બોલ્યું કરો એ બધી.